हाय हेलो नमस्कार दोस्तों, हूँ छू भरत सर। एबीसी क्लासेस गांधीनगर यूट्यूब चैनल पर फरीथी आपનું એકવાર હાર્દિક સ્વાગત છે। બેટા, જો તમે અત્યારે ધોરણ 9 અંદર અભ્યાસ કરી રહ્યા હતા, મતલબ કે વર્ષ 2020 થી 21 ની બેચમાં જો તમે ધોરણ 9 હતા તો તમને માસ પ્રમોશન દ્વારા પાસ કરી દઈ અને ધોરણ 10 માં લાવી દીધા। ધોરણ 9 માંથી ધોરણ 10 માં તમે આવી ચૂક્યા છો, સો કોંગ્રેચ્યુલેશન। જેટલી મહેનત કરી છે, અગર મહેનત કરીને આવ્યા છો તો બહુ સારી બાબત છે, અગર તમે મહેનત કર્યા સિવાય સરકારની મહેનતના કારણે જો તમે ધોરણ 9 માંથી ધોરણ 10 માં આવી ગયા છો તો એડવાન્સમાં ખૂબ ખૂબ શુભકામનાઓ કે તમે ધોરણ 9 પાસ કરીને અત્યાર સુધી ધોરણ 10 માં આવી ગયા છો। જે કોઈ પણ પરિસ્થિતિ ચાલતી હતી, પરિસ્થિતિ ચાલે છે, એમાં આપણે કશું નથી કરી શકવાના, પણ સમજો કે આપણું વર્ષ નથી બગડ્યું, વિદ્યાર્થીઓને કોઈ જાતનું નુકસાન સરકારે થવા દીધું નથી, તો તમારા માટે તો ફાયદો જ છે ભાઈ। કારણ કે ધોરણ 8 માંથી સીધા રામ ભરોસે, ભગવાન ભરોસે કે સરકાર ભરોસે ધોરણ 8 માંથી ધોરણ 9 માં આવી ગયા અને ધોરણ 9મું પણ આખું સરસ રીતે પૂરું થઈ ચૂક્યું છે। મહેનત કરી છે તો ખૂબ જ સારી બાબત છે, અગર નથી કરી તો હવે તમારે વધારે મહેનત કરવી પડશે। કેમ વધારે મહેનત કરવી પડશે? કે આપણો પાયો અગર કાચો રહી ગયો હશે, અને એવું કહેવાય છે કે ધોરણ 9 એ ધોરણ 10નો પાયો છે, એટલે જો તમે ધોરણ 9 કમ્પ્લીટ નહીં કર્યું હોય તો ધોરણ 10ની અંદર તમારે એક્સ્ટ્રા એફર્ટ નાખવા પડશે। એવું નથી કહેતો કે તમે નહીં ચાલશો, મસ્ત રીતે ચાલશો, પણ વાત એ છે કે તમારે થોડી એક્સ્ટ્રા તૈયારીઓ કરવી પડશે। હવે જો તમે ધોરણ 10ની અંદર આવી ગયા છો તો પહેલો પ્રશ્ન એ ઉદ્ભવે કે સાહેબ ધોરણ 10માની તૈયારી કરવી કે 9માની કરવી કે અત્યારે આરામ કરવાનો, જ્યારે સમય થશે ત્યારે આપણે સ્ટાર્ટ કરીશું। તો એના માટે ખાસ કહી દો બેટા કે તમારી જે એક્ઝામ છે આવતા વર્ષે, યાની કે વર્ષ 2022ની અંદર જે એક્ઝામ લેવાશે, હવે ક્યારે લેવાશે એનું તો કોઈ ફાઇનલ છે નહીં। કદાચ વિચારીને ચાલો કે તમારી એક્ઝામ માનો કે માર્ચમાં લેવાઈ જાય, ધ્યાનથી સમજો, માર્ચની અંદર લેવાશે, કારણ કે વર્ષ માર્ચમાં લેવાતી હતી, એ પ્રમાણે કદાચ લેવાઈ જાય તો આપણે શું કરવું પડે? અત્યારથી તૈયારીઓ તો સ્ટાર્ટ કરી દેવી પડે। ભગવાન ઉપર ભરોસો આપણે રાખી શકીએ, આપણી પોતાની મહેનત ઉપર ભરોસો રાખીશું, પણ કદાચ હવે ક્યારે એક્ઝામ લેવાશે એનું નક્કી નથી। પણ વિચાર કરો કે આપણે રેડી રહીએ તો કદાચ એવું થાય કે પાકિસ્તાનવાળા જ્યારે યુદ્ધ છેડે ત્યારે આપણી ભારતની આર્મીને તૈયાર કરવામાં આવે તો એવું તો ચાલે નહીં। આપણે પહેલેથી તૈયાર રહેવું પડે કે જ્યારે એ લોકો કંઈ હળી કરે તો સીધા ઠક આપણે એમને ઉડાડવા માટે તૈયાર રહેવું પડે। તો પરિસ્થિતિ આપણી આવી છે કે બોર્ડની એક્ઝામ તમારી જ્યારે લેવાની હશે ત્યારે લેવાશે। કદાચ તમે આવું બી ક્યાંક સાંભળ્યું હશે કે 10માનું બોર્ડ કેન્સલ થઈ રહ્યું છે। ભાઈ કેન્સલ થાય છે તો શું વાંધો છે? સ્કૂલની એક્ઝામ તો લેવાશે ને, એ તો આપવી જ પડશે, એમાં તો કોઈ તમને છુટકારો મળવાનો નથી। એટલા માટે ઇન શોર્ટ સમજી લો કે આપણે વધારે તૈયારી કરવાની વાત નથી। રોજની એકાદ બે કલાક તમારો ક્લાસ હશે, એ ક્લાસની અંદર તમે જોડાઈ શકો છો, અને પછીનો જે તમારો સમય છે એ સમયની અંદર તમે 4-5 કલાક વાંચન કરો, કારણ કે 24 કલાક તમારી પાસે છે। તમે ઊંઘો, રમો, ફરો, જાઓ, ગમે ત્યાં કંઈક એક્ટિવિટીઝ કરો છો તો કેટલા કલાક તમારા જાય? 10 કલાક, 12 કલાક, ચલો એમાં તમારું 50% સમય તમે એમાં ગાડી નાખશો, તો બાકીના 12 કલાક શું કરવાનું? એટલીસ્ટ રોજના 6-7 કલાક ભણવા પાછળ સમય ઇન્વેસ્ટ કરો તો તમારો ઇન ફ્યુચર ફાયદો થશે। અત્યારે ધારો કે તમે રમવામાં કે ગપ્પા મારવામાં કે મોજ કરવામાં, ટીવી જોવામાં કે ગેમ રમવામાં સમય વેસ્ટ કરશો તો શું થશે? ઇન ફ્યુચર નુકસાન થવાની શક્યતા રહેલી છે। જે કંઈ પણ આવડતું હતું એ બી ભૂલી જશો। સો પ્લીઝ થોડા શિક્ષણ સાથે જોડાયેલા રહો તો તમને લાંબો ફાયદો થશે અને વ્યવસ્થિત રીતે તમારી તૈયારીઓ બી થઈ થશે। અને આ જે ધોરણ 9મું પૂરું થઈ અને જે હાલ ધોરણ 10માં આવ્યા છે એના માટેની સ્પેશિયલ બેચ એ સ્ટાર્ટ કરી રહ્યા છીએ અમે। ક્યારથી થાય છે, શું છે, એના વિશે પૂરી ડિટેલ જોતી હોય તો નીચે એક ડિસ્પ્લે ઉપર જે તમને નંબર બતાવી રહ્યા છે એ નંબર ઉપર તમે ફોન કરી અને વિસ્તૃત માહિતી લઈ શકો છો। અને એ બેચની અંદર તમે જોડાશો, બેચ લાઈવ હશે અને લાઈવ ક્લાસ આખું વર્ષ ચાલવાના છે। ભલે સ્કૂલો તમારી ચાલુ થઈ જાય, ભલે ટ્યુશન ક્લાસીસ ચાલુ થઈ જાય, આપણી લાઈવ ક્લાસની બેચ કન્ટિન્યુઅસ ચાલુ રહેશે। અને આ લાઈવ બેચની અંદર એક વખત તમે જોડાઈ જાઓ છો તો સમજી લો કે તમારે તમારા જે તે વિસ્તારની અંદર તમે રહો છો, ધારો કે ગુજરાતની અંદર તમે સુરતમાં રહો છો, રાજકોટમાં રહો છો, બનાસકાંઠા છો કે ગમે ત્યાં કોઈ પણ જગ્યાએ છો, જે જગ્યાએ ભણી રહ્યા છો ત્યાં તમારે ઓફલાઈન ટ્યુશનની કોઈ જરૂર નહીં પડે। કારણ શું છે કે એ લેવલ સુધીનું કામ અહીંથી તમને આપવામાં આવશે કે તમારે ઓફલાઈન ટ્યુશનની જરૂર જ નહીં પડે। માની લો કે તમે ઓફલાઈન ટ્યુશનની અંદર 10-10 હજાર રૂપિયા કદાચ મેથ્સ સાયન્સની ફીસ તમે ભરતા હશો, તો એ જ વસ્તુ તમને બહુ જ ઓછી પ્રાઇસની અંદર અને ઘરે બેઠા ક્યાંય ગયા વગર તમને બિલકુલ આસાનીથી મળી જશે। અને એ બી વિડીયો લેક્ચર્સ પણ તમને લાઈવ હશે અને એની સાથે રેકોર્ડિંગ બી મળશે। તો મતલબ સમજી લો કે અત્યારે તમે ભણી ગયા છો, કોઈ કારણસર નથી જોડાઈ શક્યા તો પણ કોઈ ચિંતા નથી। કદાચ થઈ શકે છે કોઈ ડાઉટ છે તો તમે લાઈવ હશે એટલે બિલકુલ પૂછી શકશો, વાત પણ તમારી થઈ જશે, ઝૂમમાં ક્લાસ હશે, એટલા માટે કોઈ ઇશ્યુ
આવશે નહીં. તો આ રીતની સરસ મજાની બેચનું પ્લાનિંગ હાલમાં થઈ રહ્યું છે. પ્લીઝ ફટાફટ આ જે નંબર આપેલો છે નંબર ઉપર ફોન કરો અને પૂરેપૂરી માહિતી લઈ શકો છો. તો વિસ્તૃત માહિતી ડિસ્ક્રિપ્શનની અંદર પણ આપેલી છે, એ પણ તમે વાંચી શકો છો. છતાં અમારી સાથે જોડાઈ અને કંઈ વિશેષ તમારે જાણકારી જોતી હોય તો પણ તમે આ નંબર ઉપર ફોન કરી શકો છો. આશા છે કે તમે અમારી સાથે જોડાશો અને વ્યવસ્થિત રીતે તમારી તૈયારીઓ શરૂ કરી દો. અને ફરી મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય. જય હિન્દ.